हाय फ्रेंड्स, हूँ छू कविता लाठीग्रा। मारी चेनल में तमारुं स्वागत छे। तो आज आपणे बनावशुं रसिया मुठिया। तमारा घरे जो भात विध्या होय, खीचड़ी होय, वधी होय तो तमे ए बनावी शको छो। जोयुं आ एकदम मुठिया केवा आपणे एकदम सॉफ्ट ने एकदम टेस्टी थया छे ने, अंदरथी एकदम मस्त चढ़ी गया छे। तमे खीचड़ी के तमारे भात एक्स्ट्रा विध्या होय तो तमे पण आ बनावी शको छो। तो मारे एक आ बाउल भात विध्या हता रांधेला। હું આજે ને રસિયા મુઠિયા બનાવું છું। તો આ એક બાઉલ રાંધેલા ભાત છે। હું એમાં એક બાઉલમાં ભાત એડ કરું છું। એમાં થોડીક કોથમીર એડ કરું છું, થોડીક મેથી છે, લીલી મેથી એડ કરી છે, અને આદુ મરચાની પેસ્ટ છે, મીઠું છે, એક ચમચી મીઠું એડ કર્યું છે, થોડી ખાંડ એડ કરી છે, અને લસણ છે એ મેં એકદમ ઝીણું ઝીણું બારીક સુધારી લીધું છે જેથી ટેસ્ટ મોઢામાં સરસ આવે। ધાણા જીરું છે, એક ચમચી મરચું છે, અડધી ચમચી હળદર છે, અને હિંગ છે, ગરમ મસાલો એડ કર્યો છે, એક પિંચ બેકિંગ સોડા છે। આમ તો સોડાનો નાખી ચાલે ખરા, પણ મેં સ્ટ્રીક નાખ્યા છે। અને આ ચણાનો લોટ છે એ એક બાઉલ મેં એક બાઉલ ભાત છે તો મેં એક બાઉલ ચણાનો લોટ એડ કર્યો છે, અને એક ચમચી મેં તેલ લીધું છે, અને થોડોક લીંબુનો રસ નીચવી લેવાનો છે, અને આ બધું મિક્સ કરી લઈએ જેથી આપણે બધું મિક્સ થઈ જાય, ભાત ને લોટ ને મસાલા બધું। આમ તો ભાત છે એટલે આપણા મુઠિયા એકદમ પોચા થશે। આવી રીતે બધું મિક્સ કરી લઈએ। આમાં પાણીની જરૂર નહીં પડે કેમ કે આપણા ઓલરેડી ભાત બાફેલા જ છે એટલે પાણીની જરૂર નહીં પડે। જો તમારે પડે તો તમે એક ચમચી એડ કરી શકો છો। આપણે જે હાથમાં તેલ લઈ અને આપણે એના મુઠિયા વાળી લઈએ। તમે બોલ્સ પણ વાળી શકો છો આવી રીતે ગોળ ગોળ, અને આવી રીતે લાંબા મુઠિયા પણ વાળી શકો છો। નાના નાના વાળવાના જેથી આપણે અંદર કાચા ન રહે અને એકદમ સરસ રીતે ચડી જાય। જો તમે મોટા વાળશો ને તો અંદર કાચા રહેવાની શક્યતા રહે છે। નાના નાના વાળશો ને તમે ચડી જશે, અને આપણે એમાં બેકિંગ સોડા એડ કર્યા છે થોડા, એટલે તમારે એકદમ સોફ્ટ થશે અને ફૂલી જશે, બરાબર। તો આપણે આવી રીતે બધા મુઠિયા વાળી લેવાના છે। જોયું, આવી રીતે બધા વાળીને રેડી તૈયાર કરવાના છે। હવે આપણે એનો વઘાર કરશું। તો આપણે એનો વઘાર માટે આપણે એક પેન લેવાનું છે, એમાં આપણે 3 ચમચી ઓઇલ લેવાનું છે। ઓઇલ તમે કોઈ પણ લઈ શકો છો, તમે ઘરે રસ જે ખાતા હોય ને એ તમે લઈ શકો છો। મેં સિંગ તેલ લીધું છે। આવી રીતે તેલ આવી જાય એટલે આપણે એમાં રાઈ એડ કરવાની છે। તો 1 ચમચી આપણે રાઈ એડ કરવાની છે, અને અડધી ચમચી જીરું એડ કરવાનું છે। રાઈ એકદમ તતડી જાય એટલે આપણે એમાં મીઠા લીમડાના પાન થોડા એડ કરવાના છે, હિંગ થોડીક એડ કરવાની છે, હવે આપણે લાલ મરચું થોડું નાખી અને આપણે પાણી વઘારશું જેથી એનો કલર એકદમ મસ્ત લાલ વઘાર થાય। હવે આપણે આમાં છાશ એડ કરવાની છે, હળદર એડ કરવાની છે, ગરમ મસાલો એડ કરવાનો છે, થોડો લાલ મરચું, અડધી ચમચી ધાણા જીરું, મીઠું છે, અડધી ચમચી મીઠું છે, આપણે તો મુઠિયામાં એડ કર્યું છે મીઠું, આમાં વઘારમાં પણ એડ કરવાનું છે, અને અડધી ચમચી ખાંડ એડ કરવાની છે। આપણે બધા હવે વઘાર છે એ બધું આપણે હલાવી લઈએ, અને આપણે એને આમાં આદુ મરચાની પેસ્ટ એડ કરી છે જેથી આપણો ગ્રેવીમાં ટેસ્ટ સારો આવે। હવે આપણે એને ઉકળવા દેવાનું છે આ વઘારને, જેથી શું એમાં બધો મસાલો મિક્સ થઈ જાય। આપણે 5 મિનિટ આપણે ઉકળવા દઈશું। ઉકળી જાય ને પછી જ આપણે મુઠિયા એડ કરવાના છે। જો તમે આમનામ નાખશો ને તો આપણા મુઠિયા ભાંગી જશે, એટલે એકદમ પાણી ઉકળી જાય ને પાકું પાણી થઈ જાય પછી જ આપણે આમાં મુઠિયા એડ કરવાના છે। હવે આપણું પાણી ઉકળી ગયું છે, આપણે મુઠિયા એડ કરી દઈએ। ધીમે ધીમે બધાએ છોટા છોટા આપણા મુઠિયા એડ કરવાના છે।
જો તમારે રસો ઝાઝો ઓછો જોતો હોય તમે કરી શકો છો. બરાબર, આવી રીતે બધા મેં મુઠિયા એડ કરી દીધા છે અને એને ઢાંકીને હવે આપણે 5 મિનિટ પાછળ એને બાફવા દઈશું. આપણા મુઠિયા એકદમ બફાઈ જાય ને ત્યાં સુધી આપણે એને ઉકળવા દઈશું. આપણે 5 મિનિટ થઈ ગઈ છે, આપણા મુઠિયા એકદમ ઉકળી ગયા છે અને બફાઈ પણ ગયા છે. જોયું એકદમ, અને એકદમ સોફ્ટ થયા છે. જોયું આવી રીતે કાપશું ને તો ફટાફટ કપાઈ જશે. એટલે આપણા મુઠિયા એકદમ સોફ્ટ થયા છે. અને આવી રીતે આપણે બધું હલાવી અને એને આપણે હવે સર્વિંગ કરશું. તો એક ડીશમાં આપણે એને મુઠિયાને સર્વિંગ કરવાનું લેશું. જોયું એકદમ મસ્ત કેવી ગ્રેવી એકદમ જાડી થઈ છે ને. તો આવી રીતે તમે પણ ઘરે બનાવી શકો છો. અને તમે ખીચડી વધી હોય, તમે ભાતમાંથી તો ઘણી વસ્તુ બને છે. તમારે એક્સ્ટ્રા ભાત વધ્યા હોય ને તમે વડા બનાવી શકો છો, ભજીયા બનાવી શકો છો, તમે થેપલામાં એડ કરી શકો છો. અને ઝાઝા ભાત બહુ વધ્યા હોય તો તમે એમાં મીઠું એડ કરી અને સંચામાં નાખી અને તમે એની સેવ પણ પાડી શકો છો. આમાં ભાતમાં ઘણી વેરાયટી બને છે. તો આવી રીતે તમે ઘરે બનાવજો બધી અલગ અલગ વેરાયટી. અને જો તમને બનાવી હોય, તમારે શીખવી હોય, વિડીયો જો જોવો હોય તો મને કમેન્ટ બોક્સમાં લખજો કે વધેલા ભાતમાંથી મારે આ બનાવવું છે, તો હું તમને જરૂર વિડીયો મોકલીશ. તો આવી રીતે ફુદીના ગાર્નિશ કરીને આપણા મુઠિયા રેડી છે અને એકદમ ટેસ્ટી છે. તમે પણ ઘરે બનાવજો. જોયું કેવા ટેસ્ટ થયા છે, તમે ઘરે બનાવજો. જોયું અને કમેન્ટ બોક્સમાં લખજો તમને કેવા થયા તમારા. જોયું એકદમ મસ્ત થયા છે, મોટા એકદમ સરસ ફૂલી ગયા છે. તો તમે પણ ઘરે બનાવજો. અને જો તમને મારા રસિયા મુઠિયા ગમ્યા હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને ફરી મળશું બીજી વાનગીમાં. તો થેન્ક યુ.